હોય કે કેન્દ્ર સરકાર હોય, તેના દ્વારા પર્યાવરણના જતન, વન્ય જીવો હોય તો એને સંરક્ષણની બાબત હોય કે વનસ્પતિ હોય કે એની જાળવણીની બાબત હોય, તે સંદર્ભે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે અને એનજીઓએ જે પ્રયત્ન કરેલા છે એ પ્રયત્નો કયા કયા છે એની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ વખત ઈસવીસન 1952ના સમયગાળા દરમિયાન સંસદે 1952માં, બરાબર વર્ષ યાદ રાખજો, 1952માં વન્ય જીવ સંરક્ષણ બોર્ડની રચના કરી. તેના દ્વારા રાષ્ટ્રીય ઉદ્યાન છે, અભયારણ્ય છે, જીવ આરક્ષિત ક્ષેત્ર છે તેનો વિકાસ કરી અને પર્યાવરણ જાળવણીનું એક મહત્ત્વનું કાર્ય શરૂ કરેલું છે. બીજું છે, 1972ની અંદર ભારત સરકારે એક કાયદો ઘડ્યો છે જેને વન્ય જીવ ને લગતો કાયદો કહેવાય છે અને આ કાયદા અન્વયે કોઈ પણ વન્યજીવનો શિકાર કરવો કે નુકસાન પહોંચાડવું એ કાયદાની રૂએ પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. તેના દ્વારા પણ વન્યજીવોનું સંરક્ષણ અને રક્ષણ થઈ શકે છે. ત્યાર પછી દરેક વ્યક્તિએ આપણા વારસાની જાળવણી કરવી અને જતન કરવું એ કાયદાની રૂએ કેટલાક વિસ્તારો છે એને અનામત રાખ્યા છે. દાખલા તરીકે રાષ્ટ્રીય ઉદ્યાન હોય, અભયારણ્ય હોય, જીવ આરક્ષિત ક્ષેત્ર હોય, એનું ઉદાહરણ લઈએ તો ગીર અમુક વિસ્તારની અંદર પથરાયેલો છે તો ત્યાં કોઈ વ્યક્તિને પ્રવેશ પણ ન કરી શકાય એવા પ્રકારના કાયદાઓ ઘડી અને ચુસ્ત કડક એનો પાલન થાય એના માટે આ કાયદાઓ કામ કરે છે. આ ઉપરાંત લુપ્ત થતા જે વનસ્પતિ છે, છોડ છે, પક્ષીઓ છે, દાખલા તરીકે ગીર, તો એની જાળવણી માટે, એને બચાવવા માટે કડક કાયદાઓ ઘડ્યા છે એટલું જ નહીં પણ એનું યોગ્ય પાલન થાય એ જોવાની તકેદારી પણ દરેક વ્યક્તિની જોવામાં આવે છે. એટલે એ પ્રયત્ન પણ ખૂબ સરાહનીય કહી શકાય. ત્યાર પછી ભારત સરકાર સિવાય ઘણી બધી સંસ્થાઓ છે એ પર્યાવરણના જતન સંદર્ભે કામ કરે છે, જેમાં સૌ પ્રથમ 1883ના સમયગાળા દરમિયાન અગત્યની કહી શકાય એવી સમિતિ જેનું નામ છે મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ, જે સૌથી જૂનામાં જૂની પર્યાવરણનું સંરક્ષણ કરતી સંસ્થા છે. તો આ સમિતિ આજે કાર્યરત છે પર્યાવરણના જતન સંદર્ભે, એ સતત જાગૃત છે. આ ઉપરાંત ઘણી બધી એનજીઓ, ગવર્મેન્ટ અને સિવાયની સંસ્થાઓ છે એને એનજીઓ કહેવાય, એ ઉપરાંત ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય તેના દ્વારા પણ ઘણી બધી સંસ્થાઓ પર્યાવરણલક્ષી કાર્ય કરે છે. એમાં નેચર ક્લબ હોય, ત્યાર પછી ગીર ફાઉન્ડેશન હોય, એ સિવાય પ્રાકૃતિક શિબિરો યોજી અને પર્યાવરણના સંરક્ષણ સંદર્ભે માર્ગદર્શન અને માહિતી આપી અને એના જતન માટે આ પ્રયત્ન કરવામાં આવેલા છે. તો આવા અસંખ્ય કહી શકાય એવા પર્યાવરણના જાળવણી સંદર્ભે અને સંરક્ષણ સંદર્ભે બધાએ સહકાર આપી, બધાએ સહિયારો પ્રયાસ કરી અને પર્યાવરણનું જતન મૂલ્ય સમજવું એ આપણી પવિત્ર ફરજના ભાગરૂપે બંધારણમાં પણ જોગવાઈ કરવામાં આવેલી છે. તો એ છે સંરક્ષણ.